નમસ્કાર, સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું સંજય રાવલ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિક બજારોમાં વેપાર ધંધામાં મંદીનો માહોલ. બર સિઝનમાં પણ બજારો સુમસામ દેખાતા વેપારીઓ ચિંતિત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિક સિટીઝન સિટીઝન મંડળના બે સભ્યોનું અવસાન થતા મંડળના હોદ્દેદારોએ તેમના પરિવારજનોને આપેલ સાંત્વના. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના પોગુણ ખાતે આવેલ શ્રી વારાઈ શક્તિપીઠમાં તુલસી વિતરણ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના સલાલની યુવતી પોતાના ઘરેથી કોલેજ જવાનું કહીને આજ દિન સુધી પરત ના ફરતા યુવતીની માતા દ્વારા પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં યુવતીની ગુમ થયાની ફરિયાદ નોંધાવી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લા ભાજપ દ્વારા સંકલન બેઠક યોજાઈ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડત પોલીસ મથકના પીએસઆઈને આમોદ રોડ પર અકસ્માત નડતા ઇજાઓ થતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ફાળી ખરતી રેમન કંપની પાસે ઇજાગ્રસ્ત બાળકી મળી આવતા જિલ્લા ડીએસપી દોડી આવ્યા. ડીએસપીએ માનવતા દાખવી ડોક્ટરો બોલાવી બાળકીની સારવાર કરાવી મેડિકલ ચેકઅપ કરાવ્યો. ધાગંધ્રા ખાતે બેટી બચાવો અભિયાન અંતર્ગત દીકરીના વધામણા. વેરાવળમાં સોલર રૂફટોપના નામે લેબાગુ સોલર કંપની દ્વારા છેતરપિંડી. રાજુલા તાલુકામાં આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણી અન્વયે ભાજપ દ્વારા પેજ કમિટી અંગેની મિટિંગ ભાજપના પૂર્વ અધ્યક્ષ જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં યોજાઈ. સ્લીપ ટ્રેન મેન્ટેનન્સને બાદ આખરે ઉડાન ભરશે. અમદાવાદથી કેવડિયા વચ્ચેની સ્લીપ ટ્રેન સેવા હવે 30 ડિસેમ્બરથી ફરીથી શરૂ થશે. આનંદની અપરા હોસ્પિટલમાં સ્ટાફની બેદરકારીના કારણે દર્દીએ ગુમાવ્યો જીવ. છેલ્લા 24 કલાકમાં દેશમાં 18,732 નવા પોઝિટિવ કેસો નોંધાયા છે. આ ઉપરાંત કોવિડ-19ના કારણે 279 દર્દીઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના વાયરસના નવા 890 કેસો નોંધાયા છે. ગણતંત્ર દિવસની પરેડમાં ભાગ લેનાર 150 આર્મી જવાન કોરોના સંક્રમિત. ભરૂચમાં કોરોનાના નિયમોનું પાલન કરાવવા આવેલા પોલીસ કર્મીઓએ નિયમોનો ભંગ કર્યો. ડિસેમ્બર પાર્ટી કરવા પર પ્રતિબંધ. હોટલો પણ રાત્રે 9 વાગ્યાથી બંધ. અમદાવાદ પોલીસે માસ્ક ન પહેરનાર દંપતીને દંડ કર્યો. એક જ નંબરની બે રસીદ આપી. ભુજ દાદરા અને ભુજ બાંદ્રા ટિમ્બર સ્પેશિયલ અંજાર સ્ટેશન પર રોકાશે. પીએમ 28 ડિસેમ્બરે ભારતની સૌ પ્રથમ ડ્રાઈવર વિના ટ્રેનનું ઓપનિંગ કરશે. સુરતમાં 5 જેટલા શિયાળોએ ધામો નાખ્યો. તાપી કિનારે ફેંકેલું ખાવાનું ખાવા આવ્યા. જાલોરના કોર્પોરેટર હિરેન પટેલ હત્યા કેસમાં તપાસ તેજ. ભૂ રાજ્ય બધાને તપાસ અધિકારીઓ સાથે યોજી બેઠક. રાજ્યમાં સામાન્ય ઠંડી યથાવત. નલિયામાં 12.1 ડિગ્રી. ગુજરાતના રાજકારણમાં ઓબીસીની એન્ટ્રી થશે. બીટીપીના દિગ્ગજે મિલાવ્યો હાથ. કોરોનાનું રાહત પેકેટ પર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સહી ના કરતા અમેરિકામાં સહાય નહીં મળે. નવા વર્ષના પહેલા દિવસે તિરુપતિ, શિરડી અને વૈષ્ણોદેવીમાં ઓનલાઈન ટિકિટો ખતમ.
આંદોલનકારી ખેડૂતો માટે શરૂ થયો કિસાન મોલ, ખેડૂતોને જોઈતી રોજબરોજની તમામ વસ્તુઓ મળશે મફતમાં। 31 ડિસેમ્બરે વડાપ્રધાન દ્વારા એઇમ્સનું ઈ ખાતમુહૂર્ત, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી રહેશે હાજર। તો આ સાથે સમાચાર સુપરફાસ્ટ અહીં સમાપ્ત કરીશું। અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZSTV।